गुजरात राज्य के महसूल मंत्री वैसेरावपुरा के विधायक राजेंद्र त्रिवेदी ने केंद्र सरकार द्वारा हाल ही में पेश किए गए बजट लक्ष्य एक विशेष पत्रकार परिषद को संबोधित किया था। तो वहीं मीडिया से रूबरू होने के बीच महसूल मंत्री ने वडोदरा के विकास कार्य में और खासकर ब्रिज की अधूरी कामगिरी के मुद्दे और किसानों की जमीन के रिसर्वे के मुद्दे प्रतिक्रिया दी थी। वडोदरा के क्रेडाई प्रमुख और महाराज सयाजीराव यूनिवर्सिटी के संघ सदस्य के नाम के बिना ही आज राज्य के महसूल मंत्री वैसे राजेंद्र त्रिवेदी ने तीखे प्रहार करते हुए वडोदरा शहर में विकास कार्य अधूरा और रुक गया है उस मुद्दे अपनी प्रतिक्रिया दी थी। जहां राज्य के महसूल मंत्री और वडोदरा के रावपुरा के विधानसभा के विधायक वैसे राजेंद्र त्रिवेदी ने आज केंद्र सरकार द्वारा हाल ही में पेश किए गए बजट लक्ष्य एक विशेष पत्रकार परिषद को संबोधित करते हुए आज मीडिया के साथ रूबरू हुए थे। जाहिर सी बात है कि हाल ही में केंद्र सरकार द्वारा वर्ष 2022-23 के लिए डिजिटल बजट पेश किया गया, जिसमें विकास कार्य को तथा वडोदरा शहर और गुजरात राज्य में विकास कार्य के बारे में केंद्र सरकार द्वारा किए गए प्रतिक्रिया अंतर्गत आज विशेष पत्रकार परिषद को संबोधित करते हुए जानकारी दी गई। जो प्रेस कॉन्फ्रेंस में संबोधित करते हुए भाजपा सरकार के 10वें डिजिटल बजट वर्ष 2023-22 को पेश करने के साथ वित्त मंत्री वैसे निर्मला सीतारमण ने 1 फरवरी को पेश किए गए लोकसभा में बजट के बारे में वडोदरा शहर में किस प्रकार से विकास कार्य किया जाएगा उस संदर्भ में आज प्रतिक्रिया देते हुए कई खुलासे और कई नाराजगी के साथ प्रहार भी किए गए। जहां वडोदरा के क्रेडाई के चेयरमैन और हाल ही में वडोदरा के विकास को ढूंढ लाने में एक पोस्ट सोशल मीडिया में वायरल की गई थी। जो पोस्ट ने राजकीय माहौल में भारी हंगामा और हड़कंप फैलाया है। जो पोस्ट से दूर फूट रहे वैसे भाजपा के नेताओं ने आज इस संदर्भ में एक विशेष प्रतिक्रिया देते हुए वडोदरा के ओपी रोड से चकली सर्कल स्थित आयोजित किए गए वैसे ब्रिज की कामगिरी के संदर्भ में प्रतिक्रिया देते हुए कहीं ना कहीं कांग्रेसी होने के प्रहार पर भी तीखे तेवर अपनाए थे। वडोदरा शहर का विकास रुक गया है वैसा प्रश्न का स्वीकार करने के बदले महसूल मंत्री राजेंद्र त्रिवेदी ने बताया था कि वडोदरा का विकास कार्य रुका नहीं है, लेकिन ब्रिज बनाने की कामगिरी में फंड पर्याप्त मात्रा में नहीं होने के कारण ये ब्रिज की कामगिरी फिलहाल रोकी गई है। जहां महसूल मंत्री ने वडोदरा के विकास कार्य के बारे में पूछे गए कांग्रेसी के प्रश्न पर प्रतिक्रिया देते हुए बताया था कि क्रेडाई और कांग्रेसी होने के सदस्य के अंतर्गत कांग्रेस के साथ जुड़े व्यक्ति को वे पहचानते नहीं है। वडोदरा में विकास कार्य की बात की जाए तो निश्चित रूप से वडोदरा का ये ब्रिज की कामगिरी फिलहाल रूप से अधूरी रह चुकी है। ऐसे में अब वडोदरा कॉरपोरेशन के पास कोई भी फंड नहीं होने अंतर्गत उनके द्वारा बताया गया था कि राज्य सरकार के पास फंड की व्यवस्था बनाने के लिए रजूआत की जाएगी। जहां स्वर्णिम गुजरात का तमाम फंड अब कॉरपोरेशन ब्रिज की कामगिरी में इस्तेमाल कर रहा है, तो वहीं प्राथमिक सुविधा का फंड भी अब कॉरपोरेशन द्वारा ब्रिज की कामगिरी में इस्तेमाल करने के मीडिया द्वारा पूछे गए प्रश्न पर राजेंद्र त्रिवेदी ने बताया था कि इस संदर्भ में राज्य सरकार के पास रजूआत की जाएगी। तो वहीं किसान की खेती के मुद्दे भी प्रतिक्रिया देते हुए बताया था कि केंद्र के डिजिटल बजट में प्रचार और प्रसार के लिए भाजपा कार्यालय पर पत्रकार परिषद में उनके द्वारा बताया गया कि जमीन का रिसर्वे 80% के प्रश्न हल हो चुके हैं, सिर्फ 20% ही क्षति रह चुकी है। ऐसे में आने वाले दिनों में रिसर्वे की कामगिरी पूरी तरीके से संपूर्ण की जाएगी। किसानों की 1 इंच की जमीन भी उनके लिए नहीं छोड़ी जाएगी। वैसे तसल्ली देते हुए आज एमएसएमई तथा किसान की जमीन के रिसर्वे और विशेष रूप से वडोदरा के गोत्री विस्तार में ब्रिज की कामगिरी के मुद्दे जवाब दिए गए थे। 6 करोड़ ની જનતા છે, બે માણસ કઈ કરે એના જવાબ નહી, એના જવાબ ન હોય। રાજુભાઈ, આજે કેન્દ્રના બજેટની પ્રેસ કોન્ફરન્સ હતી, સરકારનું બજેટ આવી રહ્યું છે, વડોદરાના અનેક પ્રોજેક્ટ છે એ પેન્ડિંગ રહ્યા છે, વડોદરાના વિકાસ માટે નવા પ્રોજેક્ટની પણ જરૂર છે, આપના તરફથી કોઈક સૂચન આપશો તો અમે લઈશું સાથે, પણ આ ચર્ચા થઈ છે અને એ અમે વાત ત્યાં મૂકી છે, બધાએ સામૂહિક રીતે મૂકી છે। એમએસએમઈ માટે ખોટો આંકડો આપું એવું નથી, એમએસએમઈ માટે આખા ભારત માટે એક એવી વ્યવસ્થા ઊભી થઈ છે કે જ્યાં આગળ નાના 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 ઇન્ડસ્ટ્રીયલ સ્ટોર અથવા નાના જે લોકો ઉત્પાદન કરી શકે એમ છે કોઈ બાબતનું, એવા સેંકડો લોકો માટે આખી વ્યવસ્થા કરી છે અને કરોડો રૂપિયા ફાળવ્યા છે।
એમએસએમઈ માટે ફાળવ્યા છે, અને એ બી એને લોન માટે એને કોઈ ગેરંટી આપવાની જરૂર નથી, એને સીધી લોન મળે એવી પણ આ વખતે વ્યવસ્થા કરી છે. એટલે એને ક્રેડિટ એને મળે, અને એ ક્રેડિટ માટે એને કોઈ જામીનગીરી આપવાની નહીં એવી પણ વ્યવસ્થા કરી છે આ વખતે આ બજેટની અંદર, કેન્દ્રીય બજેટમાં. એટલે એમએસએમઈનું સેક્ટર મારા નમ્ર માનવા મુજબ સૌથી વધારે કોઈ પ્રોસ્પરસ થશે તો એમએસએમઈ સૌથી વધારે. અને આ પરિણામ આપણને નેક્સ્ટ ઇયર જ્યારે ભેગા થઈએ ત્યારે આ બાબતની, એમએસએમઈની બાબતની ચર્ચા ચોક્કસ લઈશું કે એમાં કેટલી પ્રગતિ થઈ, અને આપણને દેખાશે, સ્પષ્ટ સામે દેખાશે. આ વાત વ્યક્તિ કે જેને સીધો સંબંધ કોંગ્રેસ સાથે છે, એના નીકળેલા શબ્દો એ લોકોના શબ્દો નથી, એ વિકાસની વાતનો પ્રશ્ન નથી. એમાં આપે જે વાત કરી એ કોકના નામની વાત જવા દો, પણ આપનો પ્રશ્ન સાચો છે કે એ બ્રિજ અધૂરો છે, એના માટે ચોક્કસપણે આપે ધ્યાન દોર્યું છે, અમે વાત કરશું. થોડા દિવસ અગાઉ ગ્રાન્ટ માટે જો વિચારીશું કેવામાં આવ્યું, મને ખ્યાલ નથી, હું નહોતો, પણ આપ કહો છો એ વાત જો સાચી હોય તો જોવાશે. છે હું આપને બધાને એટલે અભિનંદન આપું છું કે તમે બધા જ વડોદરાના છો અને વડોદરાની ચિંતા કરો છો, એના માટે ચોક્કસપણે હકારાત્મક રીતે અમે વિચારશું. સરકારી કોઈ ના નથી પાડી, એટલે નકારાત્મક વાત જ નથી, વાત હકારાત્મક છે. સવાલ પૈસા હમણાં ને પછી આવે એવો છે. આપને બધાને નિમંત્રણ, સાચી વાત એ છે ને, આખું સેલ્ફ સસ્ટેન છે એ સૌથી પહેલો એ સરકારનો પ્રોજેક્ટ કે જે આત્મનિર્ભર છે, એને કોઈ પૈસાની આવશ્યકતા ન તો રાજ્ય સરકાર પાસે છે ને કેન્દ્ર સરકાર પાસે છે. ના, હું એ જ કહું છું, સેલ્ફ સસ્ટેન છે, એની પાસે પોતાની આવકના સ્ત્રોત છે, અને એમાંથી ઊભું કરીને કરી રહ્યા છે. માટે જ હું આપને સૌને આ એક જાણવા જેવું એને સમજવા જેવો પ્રોજેક્ટ છે. હું પણ નહોતો ગયો ત્યાં સુધી, મને ખ્યાલ નહોતો, અને હું જાતે ગયો અને આખો દિવસ એમાં સ્પેન્ડ કર્યો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ અદ્ભુત, તમને કલ્પના પણ ના આવે, આખા દુનિયાના તમામ શહેરની આપલે અને એના ભાવની વધઘટ એક સાથે, તમને 1,00,000 તમારી આંખ સામે હોય, પડદા પર હોય, અને તમને એના ભાવ હમણાં આ ચેન્જ થતા હોય તમને દેખાય, તમે એમાં ખરીદી કરવી હોય, વેચાણ કરવું હોય, તમારે એને ગીરો મૂકવું હોય, ક્યાંય આખી વ્યવસ્થા ત્યાં, અને આખે આખી વ્યવસ્થા જોઈ દેવું લાગે કે આપણે કાંઈ અમેરિકામાં તો નથી. 80% ક્ષતિ છે એ વાત સાથે હું સંમત નથી, 20% ક્ષતિ હશે, અને તે બી તે કોઈ એક તાલુકામાં. અને ગુજરાત સરકાર તરફથી મેં બાહેદરી આપી છે, ખાતરી આપી છે કે કોઈ પણ ગામનો રીસર્વે, કોઈ પણ તાલુકાનો રીસર્વે, કોઈ પણ ખેડૂતનો પ્રશ્ન 1 ઇંચ જમીનની ઓછી નથી થવાની, એનો રીસર્વે અમે કરાવશું, પૂર્ણ કરશું. અને આ પ્રશ્ન છે પણ પ્રશ્નને ઉકેલ તરફ અમે ઝુંબેશના ભાગરૂપે લીધો છે. 40,000 કેસો રીસર્વેની બાબતના અમે લીધા છે, એટલે એમાં આખા ગુજરાતની વાત કરીએ તો 80% પ્રશ્નો છે જ નહીં, પ્રશ્નો અમુક જિલ્લા તાલુકામાં છે અને એને અમે હલ કરી દેવાના છે. ચોક્કસ કોઈએ સંપર્ક કર્યો નથી, પરંતુ આ વિગત અમારી પાસે આવે તો અમે, એક સરકાર તરીકે અમારી ફરજ પણ બને છે અને માનવતાના ધોરણે પણ એમાં કામ થઈ શકે. આપની જાણકારી માટે કે નવસારી અને વલસાડ આ બંને જિલ્લાના આખા દિવસના જે પ્રશ્નો આવ્યા આપને જણાવતા મને આનંદ થાય છે
કે 90% પ્રશ્નો તેને ત્યાં હલ થઈ ગયા. ત્યાં સુધી કે આપણે જ મીડિયામાં અનેક જગ્યાએ એ પ્રસારિત પણ થયું છે કે 20-20 વર્ષ 25-25 વર્ષ જૂના પ્રશ્નો, હજુ તો પ્રશ્ન એમણે ગઈકાલે આપ્યો છે અને આજે એ પ્રશ્ન હલ થઈ ગયો અને એનો હુકમ લેમિનેટેડ કરીને મારો વિભાગ આપી રહ્યો છે. મારા વિભાગે ત્યાં આગળ તમામ પ્રશ્નો છેલ્લે વલસાડની અંદરના ગઈકાલે તમામ પ્રશ્નો લગભગ હલ થઈ ગયા છે.